श्री औद्योगिक ग्रुप ऑफ स्कूल्स धोरण 9 विषय सामाजिक विज्ञान प्रकरण 19 भारत लोक जीवन भाग 2। नमस्कार विद्यार्थी मित्रों, प्रकरण 19 लोक जीवन में भाग 1 में आपणे उत्तर भारत अने पश्चिम भारतना लोक जीवन की समझ मेळवेली हती। आज आपणे भाग नंबर 2 में दक्षिण भारत अने पूर्व भारतनी खोराक पहेरवेश रहेठाण भाषा तहेवारो अने उत्सवो जे छे एना विशेनी समझ मेळवशुं। लोक जीवन दक्षिण भारतमां मुख्य आंध्र प्रदेश कर्नाटक तमिलनाडु केरल तथा केन्द्र शासित प्रदेश पुडुचेरीनो समावेश थाय छे। दक्षिण भारत ए भौगोलिक दृष्टिए द्वीपकल्पीय छे। दक्षिण भारतना बधा ज राज्योने दरिया किनारो मळ्यो छे। खोराक दक्षिण भारतना राज्यमां खोराकमां मुख्यत्वे भात माछली कठोळ होय छे। दक्षिण भारतनी चोखामांथी बनेली वानगी इडली ढोसा मेंदुवड़ा छे, जेनी साथे तेओ कोपरानी चटणीनो उपयोग करे छे। रसमना नामे ओळखाती दाळ जेवी वानगीनो उपयोग तेओ खोराकमां करे छे। दक्षिण भारतमां केरलमां केळना पान पतराळा तरीके वपराय छे। पहेरवेश दक्षिणना राज्यमां गरम अने भेजवाड़ा हवामानने कारणे तेओ खुलता कपड़ा पहेरे छे। पुरुषों लुंगी पहेरण खंभे खेस अने प्रसंगोपात माथे पागड़ी पहेरे छे। જ્યારે સ્ત્રીઓ દક્ષિણી સાડી ચણિયો અને કબજો પહેરે છે। કેરળના લોકો લુંગી પહેરે છે, ટૂંકી ધોતી પણ પહેરે છે। સ્ત્રીઓ માથામાં ફૂલોની વેણી પહેરે છે। રહેઠાણ દક્ષિણ ભારતના લોકો શહેરોમાં ઈંટ સિમેન્ટના મકાનમાં રહે છે। બેંગલુરુ ચેન્નઈ જેવા શહેરોમાં આધુનિક મકાનો જોવા મળે છે। દરિયા કિનારે વસતા લોકોના ઝૂંપડામાં નારિયેલના પાનનો ઉપયોગ વિશેષ થાય છે। દક્ષિણ ભારતમાં ઘરના આંગણે નિત્ય રંગોળી પૂરાય છે। ભાષા દક્ષિણ ભારતમાં બોલાતી ભાષા દ્રવિડ કુળની ભાષા તરીકે ઓળખાય છે। આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં તેલુગુ, કર્ણાટકમાં કન્નડ, તમિલનાડુમાં તમિલ અને કેરળમાં મલયાલમ ભાષા બોલાય છે। તહેવારો ઉત્સવો આંધ્રપ્રદેશમાં કુચીપુડી નૃત્ય જાણીતું છે। ત્યાં શિવરાત્રિ, મકર સંક્રાંતિ તથા વિશાખાનો તહેવાર ઉજવાય છે। કર્ણાટકમાં મૈસૂરમાં દશેરા, ઈદ અને નવરાત્રિના તહેવારો ઉજવાય છે। કથકલી એ કેરળનું જાણીતું નૃત્ય છે। ઓણમ, નાતાલ, ઈદ, શિવરાત્રિ એ કેરળના ઉજવાતા મુખ્ય તહેવારો છે। તમિલનાડુનું જાણીતું નૃત્ય ભરતનાટ્યમ છે। પોંગલ એ તમિલનાડુનો મુખ્ય તહેવાર છે। લોકજીવન પૂર્વ ભારત પૂર્વ ભારતમાં બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, અસમ, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, સિક્કિમ, મેઘાલય વગેરે રાજ્યોનો સમાવેશ થાય છે। પૂર્વ ભારતમાં ઓડિશા, પશ્ચિમ બંગાળને દરિયા કિનારો મળ્યો છે। પૂર્વ ભારત ખોરાક બિહાર, ઝારખંડ, છત્તીસગઢ તથા પશ્ચિમ બંગાળના લોકો રોટલી, શાક, શાકભાજીનો ખોરાક લે છે, પણ ખોરાકમાં ભાતનું પ્રમાણ વધારે છે। પર્વતીય વિસ્તારવાળા લોકોનો મુખ્ય ખોરાક ભાત છે। આ ઉપરાંત કઠોળ, લીલા શાકભાજીનો ઉપયોગ પણ ખોરાકમાં કરે છે। રસગુલ્લા અને સંદેશ બંગાળી લોકોની પ્રિય મીઠાઈ છે, આટલું જાણવું ગમશે। સાથો બિહારમાં ખવાતી એ વિશિષ્ટ વાનગી છે। અસમમાં ચા વ્યાપક રીતે પીવાતું પીણું છે। પહેરવેશ બિહારના લોકો પુરુષો ધોતિયું, જબો, ખંભે ખેસ, માથે પાઘડી પહેરે છે।
સ્ત્રીઓ સાડી ચણિયો કબજો પહેરે છે. ઝારખંડ અસમ ઓડિશાના લોકોના પહેરવેશમાં મોટો તફાવત જોવા મળતો નથી. બંગાળી સ્ત્રીઓ બંગાળી ઢબે સાડી પહેરે છે. પુરુષો પાટલીવાળું ધોતિયું અને રેશમી જભા પહેરે છે. રહેઠાણ મેદાની પ્રદેશના રાજ્યોમાં લોકો ઈંટ સિમેન્ટના પાકા મકાનોમાં રહે છે. પર્વતીય વિસ્તારમાં વસતા લોકોના ઘરોમાં લાકડા અને વાંસનો ઉપયોગ વિશેષ કરવામાં આવે છે. વધારે વરસાદવાળા પ્રદેશોમાં છાપરા વધારે ઢાળવાળા હોય છે. બંગાળમાં ઘરના પાછલા ભાગમાં પુકુર એટલે નાનકડું તળાવ રાખવામાં આવે છે, જેમાં માછલાનો ઉછેર કરવામાં આવે છે અને આ માછલા રોજબરોજ ખોરાકમાં ઉપયોગી છે. ભાષા ઝારખંડ છત્તીસગઢ અને બિહારમાં મુખ્ય હિન્દી ભાષા બોલાય છે. મૈથિલી ભોજપુરી માગધી એ બિહાર રાજ્યમાં બોલાતી બોલીઓ છે. અસમમાં અસમી ઓડિશામાં ઉડિયા તથા પશ્ચિમ બંગાળમાં બંગાળી ભાષા બોલાય છે. મેઘાલયમાં ગારો અને ખાસી ભાષા બોલાય છે. મિઝોરમમાં મિઝો બોલીનો ઉપયોગ થાય છે. ઉત્સવો તહેવાર અસમનું બિહુ અને ઓડિશાનું ઓડિશી નૃત્યો જાણીતું છે. જગન્નાથપુરીની રથયાત્રા દુનિયાભરમાં પ્રસિદ્ધ છે. બિહારમાં છઠ ભૈયાદૂજ તથા પશ્ચિમ બંગાળમાં દુર્ગા પૂજાના તહેવારો ભવ્ય રીતે ઉજવાય છે. આમ દરેક રાજ્યને પોતાના પ્રાદેશિક તહેવારો છે. ભારત બિન સાંપ્રદાયિક દેશ છે, તેથી તેમાં ધાર્મિક રાષ્ટ્રીય તહેવારો દરેક રાજ્યમાં ઉજવવામાં આવે છે. ભારતમાં દરેક ધર્મના તહેવારો ભેદભાવ વિના સમરસતાથી ઉજવાય છે. આટલું જાણવું ગમશે. ભારતમાં વિવિધ વિસ્તારોમાં સ્થાનિક કક્ષાએ પાકતા તેલેબિયામાંથી મળતું તેલ જે તે પ્રદેશના લોકો ખાદ્ય તેલ તરીકે ઉપયોગમાં લે છે. જેમ કે ગુજરાતમાં સિંગ તેલ, સમગ્ર ઉત્તર ભારતમાં સરસરિયું, જ્યારે દક્ષિણ ભારતમાં કોપરેલનો ઉપયોગ થાય છે.